दोस्तों, गुजराती कॉम्प्यूटर यूट्यूब चैनल में आपનું સ્વાગત છે। दोस्तों ગયા લેક્ચરની અંદર આપણે PHP ની અંદર કેટલા સ્ટેટમેન્ટ છે એની માહિતી મેળવી અને એ સ્ટેટમેન્ટ છે એનો કઈ રીતનો PHP ની અંદર ઉપયોગ થાય જેની આપણે ડિસ્ક્રિપ્શનમાં માહિતી મેળવી। આજના વિડીયોની અંદર દોસ્તો આપણે જે PHP ની અંદર સ્ટેટમેન્ટ છે એ પ્રેક્ટિકલ કરીને જોઈશું કે બધા જ સ્ટેટમેન્ટ છે PHP ના કઈ રીતના વર્ક કરે। दोस्तों PHP ની અંદર 4 સ્ટેટમેન્ટ છે। એમાં સૌપ્રથમ ફર્સ્ટ ઇફ અને સેકન્ડ ઇફ ઇલ્સ, થર્ડ છે ઇફ ઇલ્સ ઇફ અને લાસ્ટ ફોર્થ નેસ્ટેડ ઇફ ઇલ્સ। એમાં ફર્સ્ટ સ્ટેટમેન્ટ છે ઇફ સ્ટેટમેન્ટ ઇન PHP। दोस्तों PHP ની અંદર કોઈ પણ સ્ટેટમેન્ટ છે એનો આપણે ઉપયોગ કરવો હોય તો ઇફ સ્ટેટમેન્ટ છે એ કઈ વેલ્યુ ટ્રુ છે અથવા તો ફોલ્સ છે જોઈ શકીએ કે યુઝર દ્વારા જે કોઈ પણ વેલ્યુ છે એન્ટર કરેલી છે અથવા તો વેરિયેબલ દ્વારા વેલ્યુ લીધેલી છે એ ટ્રુ છે કે ફોલ્સ છે। જે આપણે કન્ડિશન પ્રોગ્રામની અંદર લખવાની થતી હોય છે એની અંદર ઇફ સ્ટેટમેન્ટ છે એ યુઝ થાય છે। તો સૌપ્રથમ આપણે પ્રોગ્રામ કરીને જોઈશું કે ઇફ સ્ટેટમેન્ટ છે એ કઈ રીતના કોડિંગ દ્વારા લખવામાં આવે। સૌપ્રથમ આપણે PHP નો કોડિંગ કરવા માટે નોટપેડ ++ ને ઓપન કરશું। ફાઇલમાં જઈને આપણે ન્યૂ ફાઇલ અને મેનુની અંદર લેંગ્વેજની અંદર દોસ્તો એની અંદર PHP લેંગ્વેજ। સૌપ્રથમ આપણે HTML નું કોડિંગ કરશું। કોણીય કૌંસની અંદર HTML, ટાઇટલ આપવા માટે હેડ ટેગનો યુઝ કરશું। ટાઇટલમાં આપણે આપશું દોસ્તો સ્ટેટમેન્ટ ઇન PHP। ટાઇટલ આપણે અહીંયા પૂર્ણ કરી દઈશું /title। હેડિંગ અપાઈ ગયું એટલે આપણે હેડ ટેગને પણ પૂર્ણ કરી દઈશું। હવે બોડી વિભાગને અહીંથી આપણે સ્ટાર્ટ કરી દઈશું જે આપણે વેબ પેજની અંદર ડિસ્પ્લે કરાવવાનું છે। તો એની અંદર આપણે PHP ની સ્ક્રિપ્ટ લખશું। પહેલા સૌપ્રથમ ક્વેશ્ચન માર્ક અને PHP એન્ટર। હવે આપણે એક વેરિયેબલ ડિફાઇન કરવાનું છે બરોબર। તો આપણે સૌપ્રથમ $સાઇન કરશું। આપણે એક્ઝામ્પલ તરીકે રાખીએ વેરિયેબલ નેમ એજ ઇક્વલ ટુ 10। ઇફ સ્ટેટમેન્ટ છે એનો યુઝ કરશું। ઇફ કૌંસની અંદર વેરિયેબલ એજ વેરિયેબલ છે બરોબર। એની અંદર આપણે જે કન્ડિશન લગાવવાની છે એ ગ્રેટર ધેન ઇક્વલ ટુ 18 કૌંસ। એની અંદર આપણે એક મેસેજ ડિસ્પ્લે કરાવવાનો છે। તો મેસેજ ડિસ્પ્લે કરાવવા માટે ઇકો કીવર્ડનો યુઝ કરશું। યસ યુ કેન વોટ। ઇકો આપણું ઇફ કન્ડિશન સ્ટેટમેન્ટ છે એ પૂર્ણ થઈ ગયું બરાબર। તો આપણે PHP ની સ્ક્રિપ્ટ છે એ પૂર્ણ કરી દઈશું। બોડી વિભાગને પણ પૂર્ણ કરી દઈશું એન્ટર। લાસ્ટમાં HTML કોડ પણ પૂરો કરી દઈશું। હવે દોસ્તો આ ફાઇલ છે એ આપણે સેવ કરશું। સેવ કરવા માટે ફાઇલમાં જઈને સેવ બટન ઉપર ક્લિક કરવાનું। ડાયરેક્ટ આપણી ફાઇલ છે દોસ્તો સી ડ્રાઈવની અંદર એની અંદર ઝેમ્પ અહીંયા તમને ફોલ્ડર છે એ ફોલ્ડરનું નામ જોવા મળશે। એની અંદર htdoc નું ફોલ્ડર છે એની અંદર એક આપણે પ્રોજેક્ટ બનાવેલો છે ઓપરેટર્સ એ ફોલ્ડરનું નામ છે બરોબર। તો એ ફોલ્ડરની અંદર આપણે એક ફાઇલ બનાવીશું
સ્ટેટમેન્ટ ડોટ પીએચપી બરાબર. લાસ્ટમાં આપણે સેવ બટન ઉપર ક્લિક કરી દઈશું એટલે આપણી ફાઇલ બની ગઈ છે. હવે આપણે જેમ સર્વર છે અપાચ સર્વર એ સ્ટાર્ટ કરવાનું છે. તો જેમ કંટ્રોલ આપણે ઓપન કરશું, એની અંદર અપાચ સર્વર છે એ સ્ટાર્ટ કરશું અને માય એસક્યુએલ છે એ પણ સ્ટાર્ટ કરશું. બંને શરૂ થઈ જાય પછી આપણે જેમ કંટ્રોલ છે એને મિનિમાઇઝ કરી દઈશું અને બ્રાઉઝર ઓપન કરશું. બ્રાઉઝર ઓપન થઈ જાય પછી દોસ્તો લોકલ હોસ્ટ ટાઈપ કરશું /operators જે આપણું પ્રોજેક્ટ ફોલ્ડર છે એને ઓપન કરશું બરાબર. પછી એન્ટર આપશું. એન્ટર આપશો એટલે ઇન્ડેક્સ ઓફ ઓપરેટર્સ ઓપરેટર ફોલ્ડર છે એની અંદર જેટલા પ્રોગ્રામ છે એ બધા જ અહીંયા ડિસ્પ્લે થશે. એમાંથી આપણે સ્ટેટમેન્ટ નામનું અત્યારે એક ફાઇલ બનાવેલ છે પીએચપીની, એની ઉપર ક્લિક કરશું. દોસ્તો ક્લિક કર્યું એટલે કોઈ મેસેજ આવ્યો નથી. તો સૌપ્રથમ આપણે પ્રોગ્રામમાં જઈશું અને આપણે ઇફ કન્ડિશન આપેલી હતી વેરિયેબલ એજ લેસ ધેન ઇક્વલ ટુ 18. 18 કરતાં વધારે જો અહીંયા એજ હશે તો ઇકો દ્વારા મેસેજ આપેલો છે એ જોવા મળશે. તો આપણે વેરિયેબલ છે એ ચેન્જ કરી દઈશું, એની વેલ્યુ 19 આપીએ બરાબર. પછી પ્રોગ્રામને સેવ કરશું અને બ્રાઉઝરમાં જઈશું, ફાઇલને રીલોડ કરશું. રીલોડ કર્યું એટલે આપણા ઇકોમાંથી જે આપણે મેસેજ આપેલો હતો યસ યુ કેન વોટ એ મેસેજ અહીંયા આવી ગયો છે. આમાં તો સૌપ્રથમ આપણે ઇફ કન્ડિશન છે એ ચેક કરી હતી. હવે દોસ્તો ઇફ છે એની અંદર ઇલ્સ જે સ્ટેટમેન્ટ છે એનો યુઝ કરવાનો થશે. તો આપણે હવે બીજો મેસેજ ડિસ્પ્લે કરાવો બરાબર. અહીંયા આપણે આપેલું છે ઇકો યસ યુ કેન વોટ. એ મેસેજ જેની વેલ્યુ ગ્રેટર ધેન ઇક્વલ ટુ 18 છે પણ એની નીચેની વેલ્યુ હોય તો આપણે મેસેજ ડિસ્પ્લે કરાવો બરાબર. તો આપણે અહીંયા એક કૌંસ લેશું, સગડીયો કૌંસ, અને લાસ્ટમાં આપણે એન્ટર આપશું અને આ કૌંસને ક્લોઝ કરી દઈશું. ફરીવાર આપણે અહીંયા ઇલ્સ કન્ડિશન લગાવી બરાબર. એની અંદર મેસેજ ડિસ્પ્લે કરાવવો છે આપણે તો ઇકો કીવર્ડનો યુઝ કરશું. ઇકો એની અંદર લખશું નો યુ કેન નોટ વોટ. જો તમારી વેલ્યુ 18 કરતાં નીચે હશે તો અહીંયા તમને બીજો મેસેજ જોવા મળશે નો યુ કેન નોટ વોટ. તો અહીં મેસેજ જોવા મળ્યો છે કારણ કે આપણે વેલ્યુ છે અત્યારે કેટલી છે 19. તો અહીં મેસેજ જોવા મળ્યો આપણને યસ યુ કેન વોટ. આપણે દોસ્તો વેરિયેબલ છે એની વેલ્યુ આપણે થોડી ઘટાડી દઈશું, 10 કરી દઈએ બરાબર. ફાઇલને સેવ કરશું અને બ્રાઉઝરમાં જઈશું. પછી આ ફાઇલને રીલોડ કરશું. તો આપણી વેલ્યુ છે અત્યારે કેટલી છે તો કે 10 વેલ્યુ છે કારણ કે 18 કરતાં ઓછી છે. જે આપણી કન્ડિશન છે એ કેટલી છે તો કે 18 કરતાં અત્યારે આપણી વેલ્યુ ઓછી છે. તો અહીં મેસેજ તમને જોવા મળશે નો યુ કેન નોટ વોટ. તો દોસ્તો આપણને અહીંયા ખબર પડી કે ઇફ અને ઇલ્સ જે સ્ટેટમેન્ટ છે બીજું ઇફ અને ઇલ્સ એ બંને એકસાથે કઈ રીતના યુઝ કરી શકાય. હવે દોસ્તો નેક્સ્ટ આપણે જે સ્ટેટમેન્ટ આવશે ઇલ્સ ઇફ બરાબર. ઇલ્સની સાથે ઇફ કઈ રીતના યુઝ કરવું. તો સૌપ્રથમ આપણે અહીંયા એન્ટર આપશું અને સગડીયો કાઉન્સ કરશું. લાસ્ટમાં આપણે એક ઇલ્સ ઇફ સ્ટેટમેન્ટ આપશું. એની અંદર
આપણે એક મેસેજ ડિસ્પ્લે કરાવવાનો છે, તો ઇકો કીવર્ડનો યુઝ કરશું. ઇક્વલ ટુ એની અંદર લખશું આપણે પ્લીઝ વેટ 1 more year. તો દોસ્તો ઇફ ફિલ્ડ છે એની અંદર આપણે કન્ડિશન લગાવવાની થશે, તો વેરિયેબલ આપણે યુઝ કરશું $, ઇક્વલ ઇક્વલ કોને ઇક્વલ હશે તો કે 17 ને ઇક્વલ હશે તો અહીંયા મેસેજ ડિસ્પ્લે થશે પ્લીઝ વેટ 1 more year. બરોબર, તો આપણે આ ફાઇલને સેવ કરશું અને પાછા બ્રાઉઝરમાં જઈશું અને ફાઇલને રીલોડ કરશું. જે વેલ્યુ આપણે ચેન્જ નથી કરી વેરિયેબલની, તો અહીંયા આપણે 17 આપી દઈએ. બરાબર, 17 પ્રોગ્રામ સેવ. ફાઇલને ફરીવાર રીલોડ કરશું, તો અહીંયા આપણે જે elseifનો જો આપણે મેસેજ ડિસ્પ્લે કરાવેલો હતો ઇક્વલ ઇક્વલ 17 કન્ડિશન હતી, એટલે મેસેજ આપણને ડિસ્પ્લે શો છે અહીંયા પ્લીઝ વેટ 1 more year, તે 1 વર્ષ વેટ કરો. બરાબર, એ રીતના મેસેજ અહીંયા ડિસ્પ્લે શો. અને દોસ્તો PHP ની અંદર એક ફોર્થ નામનું આપણે સ્ટેટમેન્ટ જોઈશું, નેસ્ટેડ સ્ટેટમેન્ટ. એની અંદર એટલે કે આપણે ઇફ કન્ડિશન છે એની અંદર પાછી કન્ડિશન કઈ રીતના યુઝ થાય, ઇલ્સ ઇફ કે ઇફ કે ઇલ્સ એક સાથે એની અંદર કઈ રીતના સ્ટેટમેન્ટ યુઝ થાય, જેને આપણે નેસ્ટેડ સ્ટેટમેન્ટ કહી શકીએ. તો આપણે ઇલ્સ ઇફ પૂર્ણ થઈ ગયું નથી, આપણે પાછું ફરીવાર એની અંદર આપણે યુઝ કરશું ઇલ્સ ઇફ કૌંસમાં આપણે આપશું કન્ડિશન, વેરિયેબલનું નામ ઇક્વલ ઇક્વલ 16 યર હોય તો. બરાબર, 16 યર હોય તો આપણે એક મેસેજ ડિસ્પ્લે કરાવવો પડે, તો ઇકો મેસેજમાં લખશું આપણે પ્લીઝ વેટ 2 more year. સગળિયા કૌંસ પૂરો કરી દઈશું. બરાબર, અહીં તમને જોવા મળશે ઇલ્સ ઇફ છે સ્ટેટમેન્ટ લગાવેલું, એની અંદર આપણે સ્ટેટમેન્ટ આપણે યુઝ કરેલું છે ઇલ્સ ઇફ. એકથી વધારે જે સ્ટેટમેન્ટ યુઝ કરીએ દોસ્તો એકનું એક, જેને આપણે નેસ્ટેડ સ્ટેટમેન્ટ કહી શકીએ. તો સૌપ્રથમ આપણે પાછા બ્રાઉઝરમાં રહીશું અને ફાઇલને રીલોડ કરશું. અત્યારે જે આપણે પહેલા કન્ડિશન આપેલી છે એ જ પ્રમાણે મેસેજ છે, તો આપણે સૌપ્રથમ વેરિયેબલને ચેન્જ કરશું. વેરિયેબલની વેલ્યુ છે એ આપણે શું કરશું 16. ફાઇલને સેવ કરશું અને બ્રાઉઝરમાં જઈશું. તો આ મેસેજમાં દોસ્તો જોવા મળશે તમને પ્લીઝ વેટ 2 more year. બરાબર, 2 વર્ષ વેટ કરો. તો દોસ્તો આજના વિડીયોની અંદર આપણે PHPના જે 4 સ્ટેટમેન્ટ હતા એ પ્રેક્ટિકલ કરીને જોયા કઈ રીતના PHPની અંદર કોડિંગ કરી શકાય અને આઉટપુટમાં કઈ રીતના એનો ઉપયોગ કરી શકાય, તે આજના વિડીયોની અંદર સમજ્યા અને શીખ્યા. થેન્ક યુ. તો દોસ્તો આ વિડીયો તમને કેવો લાગ્યો? ગમ્યો તો લાઈક અને શેર કરો. અને આ દોસ્તો કોમ્પ્યુટર અને મોબાઈલના કોઈ પણ પ્રશ્ન હોય તો મારા વિડીયોમાં તમે કમેન્ટ લખી શકો છો, જેથી કરી હું તમને એનો જવાબ આપી શકું. આભાર.